નવા વર્ષની શુભ શરૂઆત લાપપાચમના દિવસે લાપસી બનાવીને કરશું ને. हेलो फ्रेंड्स, वेलकम टू अवर चैनल फुर्सत में कुछ पल जिंदगी के. ફ્રેન્ડ્સ, જ્યારે પણ કોઈ પણ તહેવાર હોય કે કોઈ શુભ પ્રસંગ હોય ત્યારે દરેકના ઘરમાં લાપસી તો બને જ છે. તો આજે હું આપની સાથે શેર કરીશ પ્રેશર કુકરમાં ખૂબ જ ઇઝીલી બનાવી શકાય એવી ફાડા લાપસીની રેસીપીને, કે જેને આપણે ઓરમું પણ કહીએ છીએ. પરંતુ એ પહેલાં જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો તેને સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી કરીને અમારી ચેનલના અપડેટ્સ તમને સૌથી પહેલાં મળી રહે. અને જો તમને અમારો વિડીયો પસંદ પડે then don't forget to give us thumbs up and share this video with your friends, क्योंकि केयर करते जाओ, शेयर करते जाओ, जिंदगी बहुत ही खूबसूरत है. ફાડા લાપસી બનાવવા માટે મેં અહીંયા અડધો કપ ઘઉંના ફાડા લીધા છે, કે જેને દલિયા પણ કહેવામાં આવે છે. આના જે ઘઉંના ફાડા છે એનો દાણો છે એ કંસાર કરતાં થોડો મોટો હોય છે. અને હવે લાપસી બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે તેમાં એડ કરવાનું પાણી ગરમ કરી લઈએ. જેના માટે આપણે જેટલા પ્રમાણમાં ઘઉંના ફાડા લીધા હોય તેનું 5 ગણું પાણી ગરમ કરવાનું થશે. તો મેં અહીંયા અડધો કપ ઘઉંના ફાડા લીધા છે, એટલે તેનું 5 ગણું એટલે કે અઢી કપ પાણી આપણે સૌથી પહેલાં ગરમ કરી લઈશું. અને હવે આ પાણી ગરમ થાય ત્યાં સુધીમાં આપણે ફાડાને શેકી લઈએ. જેના માટે એક પ્રેશર કુકરમાં આપણે 1/4 કપ ઘી લઈ લઈશું. અને ઘી થોડું ગરમ થાય એટલે આપણે તેમાં 2 તજના ટુકડા અને 2 લવિંગ એડ કરી દઈશું. જેને એડ કરવા ઓપ્શનલ છે, પણ તેને એડ કરવાથી તેની ખૂબ જ સરસ ફ્લેવર લાપસીમાં આવે છે. અને ત્યારબાદ તેમાં અડધો કપ આપણે ઘઉંના ફાડા એડ કરી દઈશું. અને ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આ ફાડા ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે તેને શેકી લઈશું. અને જેમ જેમ ફાડા શેકાશે ત્યારે શરૂઆતમાં તે પહેલાં સફેદ કલરના થશે અને ત્યારબાદ તે ધીરે ધીરે ગોલ્ડન બ્રાઉન કલરના થશે. અરાઉન્ડ 5 થી 7 મિનિટ ગેસની લો ફ્લેમ પર શેકાયા બાદ આપ જોઈ શકો છો ફાડા છે સરસ ગોલ્ડન બ્રાઉન શેકાઈ ગયા છે. તો હવે આપણે તેમાં ગરમ પાણી એડ કરી દઈશું. પણ ગરમ પાણી જ્યારે આપણે એડ કરીએ ત્યારે એક વાતનું ખાસ ધ્યાન રાખશું કે જ્યારે ફાડામાં ગરમ પાણી એડ થશે ત્યારે તેમાંથી ખૂબ જ ગરમ વરાળ નીકળશે, જેને કારણે હાથ દાઝી ના જાય એ વાતનું આપણે ધ્યાન રાખશું. જેથી કરીને બધું જ ગરમ પાણી આપણે એકસાથે એડ નહીં કરીએ, પણ થોડું થોડું ગરમ પાણી એડ કરતા જશું અને તેને મિક્સ કરતા જશું. અને ત્યારબાદ આપણે તેમાં અરાઉન્ડ 2 ટેબલસ્પૂન બદામના ટુકડા, 2 ટેબલસ્પૂન કાજુના ટુકડા અને 20 થી 25 નંગ કિશમિશ એડ કરી દઈશું. અને એક વખત તેને હલાવીને સરસ રીતે મિક્સ કરી દઈશું. અને ત્યારબાદ પ્રેશર કુકરનું આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આપણે 5 થી 6 વિસલ વગાડી દઈશું. 5 વિસલ બાદ આપણે પ્રેશર કુકરમાંથી બધું જ પ્રેશર નીકળી જવા દેશું અને ત્યારબાદ આપણે ચેક કરી લઈએ. ફાડાનો દાણો છે એ સરસ ચડી ગયો છે. જો તમારે ફાડાનો દાણો અત્યારે ચડ્યો ના હોય તો તેમાં તમે થોડું ગરમ પાણી વધારે એડ કરી અને 2 થી 3 વધારે વિસલ વગાડી શકો છો. અને હવે ફરી આપણે ગેસને ચાલુ કરી દઈશું અને ત્યારબાદ તેમાં 1/3 કપ શુગર એડ કરી દઈશું, જે તમે તમારા ટેસ્ટ મુજબ વધારે ઓછી કરી શકો છો. અને હાફ ટીસ્પૂન એલચી પાવડર એડ કરી દઈશું. અને ગેસની ફ્લેમને આપણે લો રાખશું અને આ બધું આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. આપ જોઈ શકો છો ખાંડ મેલ્ટ થવાને કારણે ખાંડનું પાણી થયું છે. તો હવે આ બધું જ પાણી એબ્ઝોર્બ થઈ જાય ત્યાં સુધી આપણે આ રીતે વચ્ચે વચ્ચે લાપસીને હલાવતા જશું અને ગેસની લો ફ્લેમ ઉપર તેને કૂક કરી લેશું. અરાઉન્ડ 3 થી 4 મિનિટ કૂક કર્યા બાદ આપ જોઈ શકો છો ખાંડનું બધું જ પાણી એબ્ઝોર્બ થઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું અને ફરી પ્રેશર કુકરનું ઢાંકણ આપણે ઢાંકીને 10 મિનિટ માટે આ ફાડા લાપસીને આપણે સેટ થવા માટે રાખી દઈશું. અને આ રીતે ખાંડને એડ કર્યા બાદ ફરીથી પ્રેશર કુકરને બંધ કરી અને ફાડા લાપસીને 10 મિનિટ માટે સેટ કરવાથી તેનો જે ટેસ્ટ છે ફાડાના દાણામાં ખૂબ જ સરસ આવી જાય છે.
10 મિનિટ બાદ લાપસી સરસ સેટ થઈ ગઈ છે. તો હવે આપણે તેને સર્વિંગ પ્લેટમાં નીકાળી દઈશું અને લાસ્ટમાં તેને આલમંડ ફ્લેક્સથી ગાર્નિશ કરીશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે ફાડા લાપસી. તો આ લાપસીની રેસીપીને તમે જરૂરથી ટ્રાય કરજો અને તમને તેનો ટેસ્ટ કેવો લાગ્યો તે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. હું મયુરી સોઢા અહીં સાઇન ઓફ કરીશ. ફરી આપને મળીશ એક નવા એપિસોડમાં એક નવી વાનગી સાથે. ટિલ ધેન કેર કરતે જાઓ, શેર કરતે જાઓ, ક્યોંકि જિંદગી ખૂબસૂરત હૈ.